नमस्कार मित्रों, मारू नाम अनीश छे। मारू वेलकम टू माय आर्य विनायक ट्रेवलिंग ब्लॉग चैनल। आ मारू फर्स्ट ब्लॉग गुजराती में छे अने आजे हूँ तमारी सामे आ एक नवो विषय लईने आवेलो छु। ए विषय छे द्वारका। द्वारका, द्वारावती, एना अनेक नामों छे। हवे आ द्वारका केवी रीते वसी? कृष्ण भगवान जारे आ काल्यवन ने मात आपीने जारे ए आवे छे जारे त्यारे ज ए एने केवी रीते ए कर्यु ए बधुं हुं तमने शॉर्ट में समझावी दईश। हवे शुरू करीए। जय श्री कृष्ण। हवे जारे जरासंध राजाए जे कंसना ससरा हता, कंसने जारे एमने जे मार्यो कृष्ण भगवाने, त्यारे એમનો બદલો લેવા માટે જરાસંધ રાજાએ પ્રતિશોધ લીધો કે આ કૃષ્ણ અને બલરામને હું ખતમ કરી નાખીશ। પછી 70 વખત એમને જે આક્રમણ કર્યું મથુરા પર, તો એ 70 વખતે કૃષ્ણ અને બલરામજીએ બધું, એમના જે સૈનિકો હતા જરાસંધના, એમનો વિનાશ કર્યો અને એમને મસ્કરી કરીને એમને છોડી દીધા। आ 70 वक्त एमने एवं करेलू। पची 18मी वक्त आ जरासंध ना जे मित्र होय त्यारे छल्य राजा के कोई एमनु नाम होय ए त्यारे कहे छे के काल्यवन नामनो राजा छे जे कृष्ण भगवान ने हरावी शके। एमने वर पण आपेलो भगवान शंकरे के एमने आ जगत में कोई पण वीर एमने हरावी न शके अने आज समय तमारी मदद एज करशे अने एवी ज रीते थाय छे। पछी शुं थाय, जरासंध पेला काल्यवन ने मळे, ए लोको प्लेनिंग करे केवी रीते आ ए आक्रमण करवानुं, अने ज्यारे ए लोको चढ़ाई करे मथुरा पर आवी जाय आक्रमण करे त्यारे जरासंध पण आवे छे एमना सैनिको लईने, अने काल्यवन पण एमनी जोड़े आवे छे एमना सैनिको लईने, अने पछी एकदम आक्रमण करी दे छे साथे मळीने। अने पछी ज्यारे कृष्ण भगवान ने अंतर्ज्ञानथी खबर पड़े छे के आ वखते जरासंधनी जोड़े आ जे काल यवन आवेलो छे, त्यारे अक्रूरजी अने बलरामजी ने कहे छे के आ जे काल यवन छे एने मारवानो एकदम ईजी नथी, एने मारवानो एकदम ईजी नथी, एने केवी रीते मारवानो ए हूँ विचार करू छू। પછી એમને યાદ આવે છે કે પેલો રાજા મુચુગન જે છે એને એક વર આપેલો, એને ભગવાન ઇન્દ્રને સાથ આપેલી રાક્ષસોનો વિનાશ કરવા માટે। 100 વર્ષ એમને યુદ્ધ કરેલું અને પછી એ 100 વર્ષ પછી જ્યારે ઇન્દ્ર ભગવાન એમ જ્યારે બધું સમાપ્ત થઈ ગયું યુદ્ધ, ત્યારે ઇન્દ્ર ભગવાન પ્રસન્ન થઈને એમને જે કહે છે મુચુગન રાજાને કે તમને હું વર આપું છું, તમે જે કહો એ તમને હું આપીશ। ત્યારે મુચુગન રાજા કહે છે મને વરની કોઈ જરૂર નથી, પણ મને મારા ઘરે જવાનું છે। તો ઇન્દ્ર રાજા અંતર્જ્ઞાનથી એમને ખબર પડી જાય છે કે હવે આ રાજા મુચુગનના પરિવારના સદસ્ય હવે નથી, હવે એમને તો હવે આ એ જીવંત નથી, હવે એ જીવિત નથી, એટલે એ કહી દે છે સત્ય કે તમારા પરિવારના સદસ્યો એ નથી। તો મુચુગન રાજા થોડા એ દુઃખી થાય છે અને પછી કહે છે હવે શું કરું? તો પછી તો પણ રાજા ઇન્દ્ર કહે છે કે હું તમને વર આપું છું, તો તમે કહો। તો રાજા મુચુગન થોડા વિચાર કરીને કહે છે કે અત્યાર સુધી મેં તમારી જે મદદ કરી, તો મને ખાલી એક જ વસ્તુ આપો, એ છે ઊંઘ, અને બસ મને બાકી કશું નથી જોઈતું હવે। તો હવે ઇન્દ્ર રાજા પણ એમને આ વર આપી દે છે અને પછી હજુ એક વાર આપે છે એના ઉપર કે હું તમને એક વર આપું છું કે જે પણ તમારી ઊંઘ બગાડે, ડિસ્ટર્બ કરે તમને, તો હું એમને તો તમારી જે તીક્ષ્ણ આંખ છે એ તીક્ષ્ણ આંખથી એ ભસ્મ થઈ જશે જે પણ તમને ડિસ્ટર્બ કરશે। તો એવી રીતે થાય છે અને પછી
આ મુચુકુંદ રાજા ગુફામાં જાય છે, એ સૂઈ જાય છે. હવે યુગો સુધી એ સૂઈ જાય છે ત્યાં કોઈ નથી આવતું. હવે મને ખબર નથી કે મેં ખાલી એ સાંભળેલું કે આ જગ્યા આજે આ ગિરનાર પર્વતની આસપાસ છે. તો જ્યારે આ કાલ્યવન રાજા જ્યારે આ કૃષ્ણ ભગવાનને જોઈ છે કે યુદ્ધના રણમાં જે 18મી વખત થાય છે યુદ્ધ, ત્યારે કૃષ્ણ ભગવાન જ્યારે રણ છોડી દે છે ત્યારે કાલ્યવન જે છે એ એમને એમની પાછળ દોડે છે. એમની પાછળ દોડતા દોડતા એ બહુ વખત કેટલા બધા કિલોમીટર દોડે છે ખબર નહીં, પણ પહેલાં ત્યાં પર્વત સુધી આવી જાય છે. અને ત્યારે જ આ કૃષ્ણ ભગવાનને ખબર પડી જાય છે કે આ જગતમાં એને જે કાલ્યવનને મારનારો જે છે એ એક જ વ્યક્તિ છે, એ રાજા મુચુકુંદ. કેમ કે એમને જે વર આપેલો ઇન્દ્ર ભગવાને તો એ જ એનો વિનાશ કરશે કાલ્યવનનો. તો એવી જ રીતે થાય છે. પછી કૃષ્ણ ભગવાન અહીંયા કંઈ બાજુમાં જ કંઈ ગુફામાં, બાજુની ગુફામાં એ જ્યારે અંદર પ્રવેશ કરે છે ત્યારે એક બાજુની ગુફા હોય છે, ત્યાં પણ એ સંતાઈ જાય છે. અને જે પિત્તાંબર એમને જે પહેરેલું હોય એના મુચુકુંદ રાજા ત્યાં સુવેલો હોય છે એના ઉપર નાખી દે છે. અને કાલ્યવન જેવી રીતે આવે ત્યારે જે મુચુકુંદ રાજાની ઊંઘ બગાડી દે છે, ડિસ્ટર્બ કરી દે છે. અને પછી મુચુકુંદ રાજા ઉઠે છે અને એને જે વર આપેલો એ ત્યારે જ એ વરનો ઉપયોગ થઈ જાય છે. એની તીક્ષ્ણ આંખો જોઈએ છે કે કોણે ડિસ્ટર્બ કરેલું છે એને, અને એના આંખોનું જે તેજ હોય છે એ પહેલાં કાલ્યવનને વિનાશ કરી દે છે. પછી કૃષ્ણ ભગવાન મુચુકુંદને આશીર્વાદ આપી દે છે અને પછી જરાસંધ ફરીથી એ એમની મશ્કરી થઈ જાય છે. પછી જ્યારે જરાસંધ ફરીથી આવે છે મથુરા ઉપર ચડાઈ કરવા, ત્યારે કૃષ્ણ ભગવાન અને બલરામ ભગવાન અહીંયાથી ત્યાં પહેલાં એમની એક યોજના હોય છે કે હવે આપણે અહીંયાથી મથુરાથી નીકળી જઈશું અને પછી ડાયરેક્ટ દ્વારકામાં જઈશું. હવે જ્યારે જરાસંધ જ્યારે આવે છે ત્યારે કૃષ્ણ ભગવાને એક પ્લાનિંગ કરેલું, એમને દેવશિલ્પી વિશ્વકર્માને બોલાવેલા. તો એમની પાસેથી કહેલું કે હવે મને એક જગ્યાનું નિર્માણ કરી દેજો જે સમુદ્ર ઉપર જે મને રાજમહેલ ઊભો કરવાનો છે. તો વિશ્વકર્મા કહે છે કે મારા દૃષ્ટિએ એક જ છે, પશ્ચિમના સમુદ્રમાં ત્યાં તમે કહો તો હું ત્યાં જ જગ્યા બનાવી દઈશ. તો એવી જ રીતે કૃષ્ણ ભગવાન હા કહે છે અને પછી દેવશિલ્પી ત્યાં સમુદ્ર દેવતાને વિનંતી કરીને એ જગ્યા પર રાજમહેલ બનાવે છે. અને એ જે રાજમહેલ હોય એની ચારે દિશા જે છે તો એની ચારે દિશા પર એવી રીતે બંધાઈ જાય છે જે ફોર્ટ. તો એ ચારે દિશા પર સમુદ્રની ઉપર જે થઈ જાય છે એને દ્વારકા નામ આપી દે છે દેવશિલ્પી. તો એવી રીતે આ થઈ જાય છે. હવે જ્યારે આ દ્વારકાનું નિર્માણ થયું, દેવશિલ્પી વિશ્વકર્માએ જ્યારે દ્વારકાનું નિર્માણ કર્યું ત્યારે જ કૃષ્ણ ભગવાન મથુરાથી સિંહાસન પર બેસેલા હોય છે અને પછી યોગમાય શક્તિને કહે છે કે હવે જરાસંધ આવવાનો છે તો એની જ્યારે આવશે એની પહેલાં જ આપણે અહીંયાથી મથુરાવાસીઓને અહીંયાથી ત્યાં શિફ્ટ કરી દઈશું. તો એવી રીતે શિફ્ટ કરી દઈશું કે ત્યાં પહેલાં જે દ્વારકા નગરી જે હવે નિર્માણ કરેલી છે વિશ્વકર્માએ, તો એ લોકોને એવો જ ખ્યાલ આવશે કે અમે અહીંયાથી કેટલા વર્ષ સુધી અહીંયા રહીએ છીએ. એમના મનમાં મથુરાનો નામ પણ નહીં આવે, એ ખાલી દ્વારકામાં જ રહે છે કેટલા વર્ષથી એમને એવો જ ખ્યાલ આવે. તો એવી જ રીતે થાય, યોગમાય શક્તિ મથુરાવાસીઓને ત્યાં એમના યોગમાય શક્તિથી એમને ત્યાં લઈ જાય. પછી બધા મથુરાવાસી દ્વારકામાં આવી જાય અને એમના મનમાં મથુરા શબ્દ એ આવતો જ નથી, જે આવે છે એ દ્વારકા જ આવે છે.
એવી રીતે આ લોકો આવી ગયા દ્વારકામાં. અને પછી જરાસંધ આવે છે ત્યારે તો નગરમાં કોઈ નથી આવતું, અને પછી આ કૃષ્ણ ભગવાન અને બલરામ ભગવાન એ નીકળી જાય છે. ત્યારે એની જે મસ્કરી કરતાં કરતાં નીકળી જાય છે અને એક પર્વત ઉપર સંતાઈ જાય છે, અને પછી ત્યાં જે છુપાઈ જાય છે ત્યારે આ જરાસંધને ખબર પડી જાય છે કે પેલા એ અહીંયા છુપાઈ ગયા છે. તો એને તો એ પર્વતને જરાસંધે આગ લગાડી દે છે, અને પછી બધો પર્વત એ ભસ્મ થઈ જાય છે. અને જ્યારે આગ લગાડી દે છે જરાસંધ, ત્યારે જે કૃષ્ણ ભગવાન અને બલરામજી એ નીકળી જાય છે ત્યારે ત્યાંથી, અને પછી યોગ માયાથી ત્યાં દ્વારકામાં પહોંચી જાય છે. અને જરાસંધને લાગે છે કે અહીંયા આ લોકો હવે જીવિત નથી રહ્યા, હવે જે છે તો એમાં કૃષ્ણ ભગવાન કેવી રીતે આવ્યા દ્વારકામાં, એ બલરામની જોડે આવ્યા. હવે બલરામ જે છે તો બલરામની જોડે આવ્યા ત્યારે બધા સ્વર્ગના દેવતાઓ એમને 27 નક્ષત્ર પછી 12 રાશિઓ અહીંયા ઉપસ્થિત કરી દીધા કૃષ્ણ ભગવાન માટે. ઇન્દ્રરાજાએ એમને દ્વારકામાં એમને ઇન્દ્ર સભા સ્થાપિત કરી દીધી, અને પછી ભગવાન શ્રી કૃષ્ણએ આ બધું જોયું, એમને બલરામજીને પણ બતાવ્યું કે આ વિશ્વકર્મા દેવશિલ્પી વિશ્વકર્માએ આ મારા કહેવાથી આ નગરી બનાવેલી છે સમુદ્રના ઉપર, અને આ જે છે નગરી એને દ્વારકા આપણે નામ આપીશું, અને અહીંયાથી કોઈ પણ બહારનો દુશ્મન અહીંયા નથી આવી શકતો, એવી જ રીતે આ નગરીનું નિર્માણ કરેલું છે. પછી તો આપણને ખબર જ છે કે કેટલા બધા કર્યા. જ્યારે આ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા દ્વારકાના રાજા બન્યા ત્યારે એમની ઉંમર કદાચ 30-35 વર્ષે હતી, અને પછી એ જ્યારે 125-30-35 જ હોય તો 30-125 વર્ષ સુધી, 125 વયે જ્યારે એમનું થયું ત્યારે સુધી એ હતા દ્વારકામાં. હવે દ્વારકામાં આવ્યા ત્યારે બધું એમને કર્યું રાજ્ય. હવે એમની જે લીલાઓ હતી ત્યાંના લોકોએ બધી જોઈ. જ્યારે દ્વારકામાં હતા ત્યારે એમને જ્યારે દ્વારકામાં હતા ત્યારે જ એ જ વખતે મહાભારત થયેલું, રૂક્મિણી હરણ, પહેલાં રૂક્મિણી હરણ થયેલું, પછી બલરામજીએ લગ્ન કરી લીધા, પછી રૂક્મિણી હરણ, પછી આ એમને બધું એ કર્યું. એમની જે લીલાઓ છે અસંખ્ય છે. બધા લોકોનો, કેટલાક લોકોનો ઉદ્ધાર કર્યો. એમનો જનાનપણનો મિત્ર હતો સુદામા, એ એમને મળવા માટે આવેલો દ્વારકામાં. અને બીજું કેટલા બધા પ્રસંગો છે દ્વારકામાં. હવે દ્વારકામાં તો બહુ બધા એ છે. પછી સમુદ્ર નારાયણ કરીને ત્યાં એમને નામ વિખ્યાત છે કૃષ્ણ ભગવાનને. કેવી રીતે બેટ દ્વારકા કરીને એક જગ્યા છે, એ લગભગ દ્વારકાથી બેટ દ્વારકા 1.25 કલાક હશે અંતર. તો ત્યાં જે શંખાસુર નામક જે રાક્ષસ હતો ત્યાં એમને કૃષ્ણ ભગવાને એમનો વિનાશ કર્યો, એમનો સંહાર કર્યો. પછી જ્યારે ત્યાં એમના જે આંગણમાં જે બધા શંખ ને મોતી હતા એ હજુ સુધી ત્યાં પહેલાં બેટ દ્વારકામાં મળે છે. અને પછી એક બીજું છે કહેવાનું મને કે આ નગરીમાં બધું જે હતું તો એમને કેટલું એમની જે મેનેજમેન્ટ સ્ટાઇલ હતી કૃષ્ણ ભગવાનની એ તો આજના વખતે એ બહુ પ્રેરણાદાયી છે. જ્યારે તમે એમનું જીવનચરિત્ર વાંચશો ત્યારે તમને ખબર પડશે. તો એમને જ્યારે આ દ્વારકાના રાજા હતા ત્યારે એમને રાજસૂય યજ્ઞ કર્યું,
રૂકમિણી હરણ થયું, પછી એક એક પેલો સરડો જે કહીએ આપણે એનો ઉદ્ધાર કરેલો, એ બહુ સ્ટોરીમાં એ બહુ ઓછું વર્ણન છે એનું. પછી સુદામાનું મિલન, કૃષ્ણ સુદામા મિલન થયું, પછી અહીંયા બીજું શું થયું, રૂકમિણી હરણ થયું, કેટલા બધા પ્રસંગો છે અહીંયા અને કેટલા બધા એવી જગ્યા છે. પછી રૂકમિણી મંદિર છે અહીંયા, જ્યારે દુર્વાસા ઋષિ અહીંયા દ્વારકામાં પધાર્યા ત્યારે એ રથ ઉપર કૃષ્ણ ભગવાન હતા અને રૂકમિણી દેવી પણ એમની જોડે જ હતા. તો દુર્વાસા ઋષિને ખબર પડી કે આ તો રથ જે છે એ પહેલાં એ ઘોડાને લઈને આવે છે પ્રાણીઓ. તો દુર્વાસા ઋષિ કહે છે કે મને આવી રીતે મારું સ્વાગત ના કરશો, મને આ રથમાં પ્રાણી નથી જોઈએ, તમે જ પ્રાણીની જગ્યા પર તમે જ રથ ખેંચો અને મને બેસાડો. તો એવી જ રીતે કર્યું કૃષ્ણ ભગવાને, કેમ કે એમને ખબર હતી કે દુર્વાસા ઋષિ કેવા છે. કેમ કે દુર્વાસા ઋષિનો જે રાગ હતો, એમનો જે ગુસ્સો હતો, એમની સામે કોઈ ટકી ના શકે એવો હતો. કેમ કે કોઈ પણ એમની સામે આવે ને એમના કોપની સામે ત્યારે એને શાપ આપી દે. એટલે જ કૃષ્ણ ભગવાને એમને વિનમ્રતાથી એમને કહી દીધું કે હા, તમે જે કહેશો એ જ હું કરીશ. તો એવી જ રીતે કૃષ્ણ ભગવાન અને રૂકમિણી દેવીએ રથ ખેંચ્યો, પછી દુર્વાસા ઋષિ બેસી ગયા રથ ઉપર અને ચાલતા ચાલતા જ્યારે મહલ સુધી, કૃષ્ણ ભગવાન પોતાનો રાજમહલ સુધી ત્યાં ચાલતા ગયા ત્યારે મેદાન ઉપર જ, એ જગ્યા એ વખતે મેદાન ઉપર હતી, તો ત્યારે રૂકમિણી દેવીને આ થોડી પ્યાસ લાગી ગઈ, થોડી તરસ લાગી એમને. તો ત્યારે એવું થયું તો એ કૃષ્ણ ભગવાનને એમને ઈશારાથી કીધું, આંખોની એક્સપ્રેશનથી કીધું એમને કે મને તરસ લાગી છે. તો કૃષ્ણ ભગવાન તો સર્વસાક્ષી, એ તો છે જ. તો એવી જ રીતે એમને કર્યું. તો કૃષ્ણ ભગવાને પગનો જે અંગૂઠો હોય એ જમીન ઉપર જોરથી દબાડીને ગંગા પ્રગટાવી અને એમને એમની તરસ જે હતી એ થઈ ગઈ નહીં, એમને પાણી પી લીધું. અને આ દૃશ્ય જ્યારે આ દુર્વાસા ઋષિ જોતા હતા અને એમને પછી શ્રાપ આપી દીધો કે હવે તમારું જે મંદિર છે, આ કૃષ્ણ ભગવાનનું જ્યારે મંદિર બનશે એ તમારી મૂર્તિ એમની જોડે નહીં હશે, એ તમારી મૂર્તિ દૂર હશે. અને આ જ્યારે આ ગંગા જ્યાં જગ્યા પર પ્રગટાવી, જ્યાં જમીન ઉપર અંગઠા જે છે, પગનો અંગૂઠો જ્યારે આ જમીન ઉપર કાઢ્યો, પેલી જે ગંગા પ્રગટ કરી રૂકમિણી દેવી માટે કૃષ્ણ ભગવાને, ત્યારે જેમ હવે આ જગ્યા રૂકમિણી દેવીનું મંદિર છે ત્યાં, એવું છે. તો આવી રીતે આ સ્ટોરી છે. હવે કેટલા બધા પ્રસંગો છે, અર્જુન સુભદ્રાનું લગ્ન થયું જ્યારે દ્વારકામાં કૃષ્ણ ભગવાન રાજ્ય કરતા હતા એ જ વખતે થયું એમનું. પછી સાંબ એમનો જે બીજા પુત્ર હતા એ, પછી એક પ્રદ્યુમ્ન હતા, પ્રદ્યુમ્ન એ કામદેવના અવતાર હતા એ પણ હતા. કેટલા બધા પ્રસંગો છે, હવે હું પણ વર્ણન કરવા માટે પણ મને થોડું એ થાય છે, તકલીફ થાય છે, તો પણ હું કરું છું. પછી આવી જ રીતે આ બધા પ્રસંગો છે. તો તમને આ કેવી રીતે વિડીયો લાગ્યો એ તમે નક્કી કહેજો. અને બીજું કે હવે મારો એક હજુ એક વિડીયો હું કરવાનો છું દ્વારકાના પર્યટન વિશે, એ તમે નક્કી જોજો. તમને આ વિડીયો કેવી રીતે લાગ્યો એ નક્કી કહેજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને
બીજું, તમે બીજા કોઈ જગ્યા પર ગયા હશો તો એનું પણ મને કહેજો આ ચેનલ પર, એની માહિતી વિશે હું નક્કી કહીશ. કદાચ હું ત્યાં ગયો પણ છું, મને ખબર નથી, તો પણ તમે કહેજો. ઠીક, ઓકે, થેન્ક યુ.